નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશી તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. આજે આપણે બનાવીશું મંચુરિયન અને એના તમામ સોસ છે એ પણ ઘરે બનાવીશું. આપણે કોબી, કેપ્સિકમ, ડુંગળી, લસણ, ટમેટાં, મરચાં, ગાજર એવી તમામ વસ્તુઓ લઈ લીધી છે. અહીંયા તમે જોઈ જો લીલું લસણ બી આપણે લીધું છે, લીલા મરચાં બી લીધા છે. એના તમામ સોસ છે મિત્રો, ગ્રીન ચીલી અને રેડ ચીલી, એનો હું ઓલ્ટરનેટિવ બતાવીશ. સૌપ્રથમ તો આપણે તમામ શાકભાજીઓને હંમેશાની માફક આપણે ધોઈ નાખશું. મિત્રો, આ જે ટમેટાં છે એનો ખૂબ જ સુંદર સોસ બને છે એવું તમને શીખવાડીશ આગળના વિડીયોમાં. અત્યારે આપણે તમે જુઓ અહીંયા શાકભાજી જે હું લઈ રહ્યો છું એ તમામ શાકભાજી અલગ અલગ રેસીપીમાં વપરાશે. અને મિત્રો, એક આ ખાસ સિરીઝ છે જેમાં ચાઇનીઝ રિલેટેડ જે વસ્તુ હોય છે આપણે ઘરે બનાવતા શીખીશું. અને હું તમને પાક્કી ખાતરી આપું છું કે બજાર કરતાં 100% સારો ટેસ્ટ તો આવશે જ, પણ સ્વાસ્થ્યવર્ધક પણ હશે, કારણ કે કાંઈ પણ વસ્તુ આમાં વાસી વાપરવામાં નહીં આવે. તો હંમેશાની માફક આપણે સૌપ્રથમ શાકભાજી ધોઈ નાખશું અને એને સાફ કરી નાખશું. જો મિત્રો, જે આ બીટ છે એ ખૂબ જ મોટું, સુંદર, એકદમ કલરફુલ અને એકદમ મીઠાશ ભર્યું છે. અને આનો કેચઅપમાં ખૂબ જ સારો રોલ રહે છે, તો મીઠાશ આપે છે અને કલર આપે છે. મંચુરિયનમાં કોબી, ગાજરનું બી ખૂબ જ મોટું યોગદાન છે, જેમ કે ડુંગળી લસણનું છે, લીલા ડુંગળી લસણનું, એ બી તમે વાપરી શકો છો ભરપૂર. ખાસ તો આ શિયાળાની રેસીપી છે, પણ તમે ઉનાળામાં બનાવો તો બી અને બીજું ઓપ્શન છે. હંમેશા મિત્રો, મરી છે એ તાજા ખાંડીને વાપરો, પાવડર કોઈ દિવસ ન વાપરો, નકર એનો કાંઈ મતલબ નથી. મેં અહીંયા કોબી અને ગાજર છીણીને એમાં મરી અને મીઠું નાખી દીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. અને મિત્રો, આપણે એક બાજુ મકાઈનો લોટ એટલે કોર્નફ્લાવર અને બીજી બાજુ મેદો નાખીશું અને આને સારી રીતે મિક્સ કરી લઈએ. મિત્રો, લોટ સાવ ઓછો નાખવાનો છે, આપણે ખાસ ધ્યાન રાખજો. આપણે બજારની જેમ લોટના ગઠોડા નથી બનાવવાના, અને એક સારું મંચુરિયન બનાવવાનું છે, તો એ ખાસ ધ્યાન રાખજો. આવી રીતે તમે હરવે કરીને જરૂરિયાત પ્રમાણે લોટ નાખો. મુશ્કેલથી એની ગોળીઓ બનવી જોઈએ મંચુરિયનની, એ રીતે તમે એને બનાવો. લોટ સાવ જાજો ન નાખો, નહીંતર એ સારા અને સુગંધી નહીં બને. તો જોઈ લ્યો, આવી રીતે આપણે મંચુરિયનની ગોળી વાર લેશું. મિત્રો, જો તમે તકલીફ પડી રહી છે વારવામાં, પણ જે મિત્રો આનો ટેસ્ટ આવશે, મારો વિશ્વાસ કરો, ખૂબ જ ખતરનાક હશે. અને આ ખાવામાં તો હેલ્ધી હશે જ, કારણ કે આપણે તમામ વસ્તુ છે એ કોઈ પણ કેમિકલ રહિતની છે અહીંયા. અને જે સોસ પણ આપણે બનાવીશું, તમને આગળના વિડીયોમાં શીખવીશ કે આપણે કઈ રીતે આના સોસ બનાવશું. મિત્રો, આટલા ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને પકાવીશું, એકદમ હળવા તાપે. એક ખાસ ધ્યાન રાખો, મંચુરિયનના બોલ હોય અને હળવા તાપે પકવવાના હોય સાવ. હવે આપણે થોડું તેલ ગરમ કરી લેશું. જો તલનું તેલ હોય તો બેસ્ટ, નહીંતર કોઈ બી તેલ પણ ચાલશે. લીલું લસણ મિત્રો આ મેં લઈ લીધું છે, આ ડુંગળી નથી, આ લીલું લસણ છે, એ બી આપણે તેલમાં સાતળી લેશું થોડી વાર. મિત્રો, લસણનો યોગદાન ચાઇનીઝમાં ખૂબ જ મહત્ત્વનું હોય છે, કારણ કે એનાથી જે સુગંધ છે એ આવે છે એ, અને આદું, એટલે એનું કટિંગ અને એનો ભરપૂર ઉપયોગ એ જ આ રેસીપીને મેન બનાવે છે. આટલી લોકોને ભાવે છે એનું કારણ જ છે. તો આપણે એવી જ રીતે ડુંગળી બી અહીંયા લઈ લઈશું, એને બી હું સ્લાઇસ કરી લઈશ. મિત્રો, જો આપણે પાતળી લીરું જેને કહેવાય એ ટાઈપની કરી લઈશું, એ બી આપણે નાખી દઈશું. ડુંગળી અને લસણ એને સાથે પકવીએ હવે. અને મિત્રો, આ સલાડ છે એ ઝડપથી પકાવવાનું હોય અને સાવ પકવી ન નાખવાનું હોય. ગાજરને બી આપણે એકદમ ઝીણું કટ કરી લઈશું અને એને બી નાખી દઈશું. કેપ્સિકમ બી નાખી દઈશું, કોબી બી નાખી દઈશું અને આને સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. તો મિત્રો, જેમ કે મેં કીધું, આ એકદમ કાચું પાકું રાખવાનું છે, આપણે ખૂબ જ પકવાનું નથી, તો બજાર જેવો ટેસ્ટ નહીં આવે. અને બને ત્યાં સુધી આને હાઈ ટેમ્પરેચરમાં થોડીક વારમાં કૂક કરી લેવું, જેથી કરીને અંદરથી કડક રહી અને બહારથી પાકી જાય. મિત્રો, આપણે શાકભાજી પાકી રહ્યા છે, તો હવે આપણે આદુ બી જુઓ તમે, આની કટકી કરી લીધી છે, એ ખૂબ મહત્ત્વનું છે. મિત્રો, આમાં આદુની કટકી નાખો, જેથી બહાર જેવો ટેસ્ટ આવશે, નકર નહીં આવે જો તમે ખમણીને નાખશો અથવા તો ખાંડીને નાખશો તો. આપણે સારી રીતે આને પકવી લઈએ એકદમ. અને મિત્રો, આપણે આમાં ઘણી બધી ગ્રીનરી હજી યુઝ કરવાની છે. આગળ જતાં હું તમને ડુંગળી લસણના પાંદડા બી નાખીને બતાવીશ. મિત્રો, આ સોસ છે એ ગ્રીન ચીલી અને રેડ ચીલી સોસની જગ્યાએ આપણે વાપરવાનો છે. મારી પાક્કી ખાતરી છે અને મેં ટ્રાય ઘણીવાર કરેલી છે અને ખૂબ જ સફળતા મળી છે. જેમાં આપણે આ કેચઅપ નાખીશું, ઘરનો બનાવેલો છે મિત્રો. આ પણ એ બી રેસીપી તમને આગળના વિડીયોમાં બતાડીશ કે બે સોસ કેવી રીતે બનાવવા, એટલે તમારે બહારથી કાંઈ પણ કચરો લેવાનો ન થાય. તો મિત્રો, કેટલું સુંદર અને કલરફુલ દેખાઈ રહ્યું છે. હવે આપણે મંચુરિયનના જે બોલ્સ હતા
એકદમ ક્રિસ્પી આપણે રાખ્યા હતા. તમને થોડા સોફ્ટ પસંદ હોય તો એ બી તમે કરી શકો છો, પણ આમાં બી સોફ્ટ થઈ જાય. જો આમાં એમણામ તમે પકવશો તો ક્રિસ્પી રહેશે થોડા, અને તમે થોડો જો પાણી ઉપરથી છાંટશો તો એ સોફ્ટ થઈ જશે. તો મિત્રો આપણે થોડી વાર પહેલાં જ ઉતારવાની પહેલાં આપણે લીલું લસણના પાંદડા છે એ બી નાખી દીધા. જો તમે આપણે એકવાર હલાવી લઈએ, અને હવેથી મિત્રો આ ઓલમોસ્ટ રેડી છે. અને આપણે થોડો સોયા સોસ બી નાખી દઈએ. ડુંગળીના પાંદડા મેં પહેલાં નાખ્યા છે મિત્રો, અને પછી હવે સોયા સોસ, ડાર્ક સોયા સોસ લીધો છે. સોયા સોસ એક જ વસ્તુ આ રેસીપીમાં બહારની છે, અને એ એટલી ખરાબ નથી કે જેટલા બીજા સોસ હોય, પણ સોયા સોસ હકીકતે બનાવવામાં ખૂબ જ અઘરો છે. તો મિત્રો આપણું મંચુરિયન તૈયાર છે. હું આનો ખાવાનો આનંદ માણું છું. વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો કે તમને આ રેસીપીમાં સૌથી વધારે શું ગમ્યું, અને કઈ રેસીપી નજીકના ભવિષ્યમાં જોવા માગો છો એ ખાસ જણાવવાનું ભૂલતા નહીં. જોવો મિત્રો મંચુરિયન કેટલા સુંદર દેખાય છે. મિત્રો જે રાઈસ દેખાઈ રહી છે બાજુમાં ફ્રાઈડ રાઈસ, એ આવનારા વિડીયોમાં હું તમને બતાડીશ. તો ઘણી બધી રેસીપી આ સિરીઝમાં આવવાની છે, જોવાનું ચૂકતા નહીં. આવજો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.